નમસ્કાર મિત્રો, આગળ આપણે બીકોમ સેમ3 અંતર્ગત આપણો કરવેરા જે છે એટલે કે ટેક્સેશનની વાત કરતા હતા, જેની અંદર આપણું બીજું ચેપ્ટર છે વ્યાખ્યાઓ. વ્યાખ્યાઓ અંદર આપણે આગળના વિડીયોની અંદર કેટલીક વ્યાખ્યાઓની વાત કરી. હવે આગળની વ્યાખ્યા છે કુલ ગ્રોસ આવક. કુલ ગ્રોસ આવક કોને કહેવામાં આવે, કઈ રીતે ગણવામાં આવે, તેને આપણે આ વ્યાખ્યાની અંદર વાત કરીશું. તો વ્યક્તિની કુલ જે આવક હોય એ બધી જ આવકોનો સરવાળો કરવામાં આવે અને એ આવકને આપણે કુલ ગ્રોસ આવક કહીએ. વ્યક્તિની કુલ આવકો કેટલી, તો વ્યક્તિને અહીંયા આપણે કરવેરા પરિચયની પાસામાં વ્યક્તિની કુલ જે આવક છે, વ્યક્તિ જે કમાય છે એમાં આપણે 5 ભાગ પાડ્યા છે. આ 5 ભાગની અંદર પહેલા નંબર 1 પગારની આવક ગણવામાં આવે, બીજા નંબરમાં મકાન મિલકતની આવક ગણવામાં આવે, ત્રીજા નંબરમાં ધંધો કે વ્યવસાયની આવક ગણવામાં આવે, ચોથા નંબરમાં મૂડી નફો ગણવામાં આવે અને 5મા નંબરમાં અન્ય સાધનોની આવક ગણવામાં આવે. પગારની આવક, પગાર તો આપણે બધાને ખબર હોય કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સંસ્થાની અંદર, કંપનીની અંદર, પેઢીની અંદર નોકરી કરતો હોય તો તેને નોકરીના બદલામાં જે મહેનતાણું મળે તેને આપણે પગાર કહીએ. પગાર રોકડમાં મળતો હોય, બેંકથી મળતો હોય, પગાર સિવાય પગારની સાથે ઘણા બધા એને લાભ મળતા હોય. દાખલા તરીકે કોઈ વ્યક્તિને પગારની સાથે સાથે મોટરકાર કંપનીમાં નોકરી કરતો હોય તો કંપની મોટરકાર ફરવા આપતી હોય, એમને રહેવા માટે મકાન આપતી હોય. તો આ બધાની જે આવક હોય એ આવક આપણે પગારની અંદર ગણવામાં આવે. પગારનું આગળનું આપણું ચેપ્ટર, પગારનું આપણું ચેપ્ટર એની અંદર પગારની વિસ્તૃત વાત કરીશું. બીજા નંબરમાં આવે મકાન મિલકતની આવક. તો મકાન મિલકત એટલે શું, તો વ્યક્તિ છે અને વ્યક્તિ મકાન ખરીદી અને કોઈને ભાડે આપે તો આ જે ભાડાની આવક થાય એ ભાડાની આવકને મકાન મિલકતની આવક ગણવામાં આવે. મકાન મિલકતનું પણ આપણે આગળ અલગથી ચેપ્ટર છે જેની અંદર વિસ્તૃત વાત કરીશું. ત્રીજા નંબરમાં આવે ધંધો કે વ્યવસાયની આવક. વ્યક્તિ ધંધો અથવા તો વ્યવસાય કરે જેમાંથી એને આવક થાય તો તે આવકની વાત કરીએ. આનું પણ આપણે અલગથી ચેપ્ટર છે. એના પછી મૂડી નફો. મૂડી નફો એટલે કે વ્યક્તિ કોઈ પણ કંપનીના શેરમાં શેર ખરીદે અને શેર ખરીદ્યા પછી અને વેચી મારે, અમુક સમય રાખે અને પછી વેચી મારે તો આ વેચાણથી એને શું મળે, નફો મળે. તો આવા નફાને મૂડી નફો કહેવામાં આવે. મૂડી નફો બે પ્રકારનો હોય, ટૂંકા ગાળાનો મૂડી નફો અને લાંબા ગાળાનો મૂડી નફો. મૂડી નફાનું ચેપ્ટર પણ આપણે આગળ ભણવાનું છે. એના પછી અન્ય સાધનોની આવક. તો આ 4 શીર્ષક સિવાયના 1, 2, 3 અને 4 સિવાયની બીજી કોઈ આવક હોય તો એ બધી આવક આપણે અન્ય સાધનોની આવક ગણવાની હોય. અન્ય સાધનોની આવકનું ચેપ્ટર પણ આપણે આગળ ભણવાનું છે. તો કુલ ગ્રોસ આવક આપણે કઈ રીતે ગણાય, પરીક્ષાની અંદર વ્યાખ્યા પૂછાતી હોય તો કુલ ગ્રોસ આવક કઈ રીતે ગણાય, તો આવકના કુલ જે 5 સાધનો છે, 5 સાધનોને આવકનો સરવાળો કરવાથી કુલ ગ્રોસ આવક ગણવામાં આવે. પરંતુ જો આમાંથી કોઈ પણ નુકસાન હોય તો, દાખલા તરીકે પગારની આવક આવે વ્યક્તિને, મકાન મિલકતની આવક આવે, ધંધો કે વ્યવસાયની અંદર વ્યક્તિ નુકસાન કરે તો એ નુકસાનનું શું, તો નુકસાન આવું કોઈ નુકસાન હોય, ધંધો કે વ્યવસાયમાં વ્યક્તિએ નુકસાન કર્યું તો એ નુકસાન એમને બાદ મળશે. એટલે કે ચાલુ વર્ષનું નુકસાન અને 5 આવક હોય, 5 આવકમાંથી ચાલુ વર્ષનું એમનું કોઈ પણ એકમાં કે બેમાં નુકસાન પડ્યું હોય તો એ નુકસાન એમને બાદ અહીંયા મળશે. એના પછી આગળના વર્ષનું નુકસાન, દાખલા તરીકે કોઈ ધંધો ગઈ સાલ નુકસાન કર્યું, ગઈ સાલના નફા સામે એમને સરભર નહોતું થતું, ગઈ સાલની કુલ જે આવક હતી એની સામે ગઈ સાલના ધંધાનું નુકસાન સરભર થતું નહોતું, તો એ નુકસાન આગળના વર્ષો એટલે કે આગળ ખેંચવામાં આવે અને બીજા વર્ષે એ નુકસાન એમને કુલ ગ્રોસ આવકમાંથી બાદ મળે. અમુક શરતો અને નિયમોને આધીન અમુક વર્ષ સુધી આવું નુકસાન બાદ મળતું હોય. એના પછી આ જે કુલ આવક
કહેવામાં આવે છે. હવે કુલ ગ્રોસ આવકમાંથી અમુક કપાતો અને રાહતો, દાખલા તરીકે વ્યક્તિ આ કુલ ગ્રોસ આવક છે એમાંથી વ્યક્તિ બીજી કોઈ જગ્યાએ રોકાણ કરે છે તો એ રોકાણ એમને બાદ મળે છે. જીવન વીમાનું પ્રીમિયમ, કોઈ સંસ્થામાં દાન આપે